નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ માય ડિયર સ્ટુડન્ટ વિથ જિજ્ઞેસ સર. આપણે ધોરણ 11 નામાના મૂળ તત્વ પ્રકરણ નંબર 2 ઘસારાના હિસાબો એનો અભ્યાસ કરી રહ્યા છીએ અને એની અંદર અત્યાર સુધી આપણે બધી થિયરી વર્ઝન જોયું. હવે આજથી આપણે આગળ વધવાનું છે કે જેની અંદર ઘસારો જ્યારે લાગે છે તો ઘસારા પરની આમનોંધ અને એનો દાખલો કેવી રીતે ગણવાનો છે, એના ખાતાઓ કેવી રીતે બનાવવાના છે તેનો અભ્યાસ કરશો. એક વસ્તુ છે કે તમારા અને મારી વચ્ચેનું અત્યારનું કોમ્યુનિકેશન આપણે આમ થઈ શકતું નથી, પરંતુ આશા રાખું કે દાખલાનો વિડીયો લગભગ 2 કે 3 વાર શાંતિથી જોશો તો ઓટોમેટિક તમને બધી સમજણ પડી જશે. અને છતાં પણ કાંઈ એવું હોય તો તમે મને કોમેન્ટની અંદર લખીને અથવા તો પર્સનલ મેસેજ કરીને પણ જણાવી શકો છો કે આ જગ્યાએ પ્રોબ્લેમ આવે છે. સૌપ્રથમ ઘસારાની હિસાબી નોંધ. તો પહેલા વસ્તુ તો મગજમાં એ હોવું જોઈએ આપણે કે ઘસારો શેની ઉપર લાગે, તો ઘસારો હંમેશા મિલકત પર લાગે છે. કઈ મિલકત પર લાગે છે? તો સ્થિર મિલકત પર લાગે છે. તો પહેલું કામકાજ તો તમારે શું કરવું પડે? મિલકત તો ખરીદવી પડે. હવે મિલકત તમે ખરીદો છો, બરોબર, મિલકત ધંધામાં આવે એટલે શું થાય? મિલકત ખાતે ઉધાર. મિલકત ખરીદો એટલે તમે પૈસા ચૂકવો, પૈસા ચૂકવો એટલે શું થઈ જાય? તે બેંક ખાતે. અને ખરીદાની સાથે મિલકત આવે તો એના માટે એક્સ્ટ્રા ખર્ચો ગોઠવવાનો હોય, લાવવાનો હોય, XYZ ખર્ચો થાય એટલે કે બેંક અથવા તો રોકડ ખાતે. જો રોકડ ચૂકવતા હોય તો રોકડ ખાતે લખવાનું, બેંક ચૂકવતા હોય તો બેંક ખાતે લખવાનું. હવે હિસાબી વર્ષના અંતે ઘસારાની નોંધ એટલે આપણે ઘસારો લખીએ, ઘસારો ખર્ચ છે એટલે ઘસારા ખાતે ઉધાર. ઘસારો શેમાંથી બાદ થાય? મિલકતમાંથી, એટલે લખ્યું તે મિલકત ખાતે. ઘસારો બંધ કરીને નફા નુકસાન ખાતે લઈ જવામાં આવે તો નફા નુકસાન ખાતે લઈ જાવ એટલે નફા નુકસાન ખાતે ઉધાર તે ઘસારા ખાતે. હવે જો તમે અહીંયા પ્રેક્ટિકલ વસ્તુ જોશો ને તો અહીંયા આમનોંધ શું બને છે? ઘસારો એકવાર ઉધાર થાય છે, ઘસારો એકવાર જમા થાય છે. એટલે ઓરિજિનલ આમનોંધ શું થાય કે નફા નુકસાન ખાતે ઉધાર એટલે કે નફા નુકસાન ખાતે ઉધાર તે મિલકત ખાતે. અહીંયા તમે જોઈ શકો છો કે નફા નુકસાન ખાતે ઉધાર તે મિલકત ખાતે. આ ઓરિજિનલ તમારી આમનોંધ બની જાય છે. આ દ્વિનોંધી આમનોંધ આપણે જે કહીએ છીએ આ દ્વિનોંધી આમનોંધ. હવે ખાસ યાદ રાખવાનું રહેશે કારણ કે આની હારે આપણે જ સંદર્ભ છે. ઘસારાની નોંધ કરો એટલે ઘસારા ખાતે ઉધાર તે મિલકત ખાતે, નફા નુકસાન ખાતે ઉધાર તે ઘસારા ખાતે. હમણાં જે તમારી સાથે મેં વાત કરી એ જ વસ્તુ અહીંયા તમે જોઈ શકો છો. ઘસારો એકવાર ઉધાર થયો, ઘસારો એકવાર શું થઈ ગયો? જમા થઈ ગયો. ઓરિજિનલ આમનોંધ શું થઈ ગઈ? નફા નુકસાન ખાતે ઉધાર તે મિલકત ખાતે. એટલે મિલકતમાંથી આપણે જે ઘસારાની રકમ જે છે પાકા સરવૈયામાં શું કરી શકીએ? બાદ કરી શકીએ. તો ચાલો આપણે આને એક ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. તો ઉદાહરણ નંબર 1 આપ્યું છે આપણને. શિલા લિમિટેડે તારીખ 1/4/2012 રોજ 48,000નું એક યંત્ર ખરીદ્યું. એટલે કે યંત્રની કિંમત કેટલી થઈ ગઈ? 48,000 રૂપિયા. બરોબર, 48,000નું એક યંત્ર ખરીદ્યું. એને ગોઠવવાનો ખર્ચ જે છે એ 2,000 થયો. એટલે કે યંત્રની પડતર કિંમત એટલે કે કોસ્ટ વેલ્યુ, ખરીદી કિંમત પ્લસ ગોઠવણીનો ખર્ચ ટોટલ કેટલી થઈ ગઈ? 50,000 રૂપિયા થઈ ગઈ. એટલે કે 50,000 યંત્રમાં ખરીદ્યું. યંત્રનું આયુષ્ય જે છે કેટલું છે? 10 વર્ષનું છે. અને એની ભંગાર કિંમત કેટલી નક્કી કરી છે? 10,000 નક્કી કરવામાં આવેલી છે. સરખા હપ્તાની પદ્ધતિ મુજબ ઘસારો ગણવાનો છે. તો સૌ પ્રથમ તો આપણું સૂત્ર લખી નાખવાનું કે D બરાબર C-S/N. વાર્ષિક ઘસારો શોધવાનું સૂત્ર D બરાબર C-S/N. તો અહીંયા કિંમત મૂકો તો 50,000 માઇનસ 10,000 છેદમાં કેટલા થઈ જાય? 10 થઈ જાય. એટલે કે 40,000 ભાગ્યા 10 એટલે ઘસારાની રકમ કેટલી આવી ગઈ? 4,000. કે દર વર્ષે આપણે 4,000 ઘસારો માંડી વાળવાનો છે. ત્યાર પછી આપણી પાસે બીજું આવે છે કે આપણે એના ટકા શોધવાના છે કે કેટલા ટકા છે. તો ટકા શોધવાનું સૂત્ર છે કે R બરાબર એટલે કે રેટ ઓફ ઇન્ટરેસ્ટ R બરાબર D/C/100. એટલે કે D એટલે કેટલો આવ્યો છે? ડેપ્રિસિએશન આપણી પાસે 4,000 આવેલા છે અને છેદમાં C એટલે કોસ્ટ વેલ્યુ કેટલી છે આપણી પાસે? 50,000 છે. તો આ 50,000 એને ગુણ્યા ટકામાં ટ્રાન્સફર કરો એટલે કેટલા થઈ જાય? 100. છેદ ઉડાડો એટલે જવાબ તમારો કેટલો આવી જાય છે? 8% જે છે એ તમારો જવાબ આવી જાય છે. એટલે કે ઘસારાનો દર અને ઘસારો મળી ગયો. ઘસારો કેટલો મળ્યો છે? તો ઘસારો આપણને 4,000 મળ્યો છે. ઘસારાનો દર આપણને કેટલો મળ્યો છે? 8% મળ્યો છે. હવે આપણે એને આમનોંધના સ્વરૂપમાં ટ્રાન્સફર કરીએ
તો સૌ પ્રથમ આપણે શું કર્યું છે? યંત્ર લીધું છે. યંત્ર લીધું એટલે સૌ પ્રથમ યંત્ર ધંધામાં આવ્યું તો યંત્ર ખાતે ઉધાર 50,000 રૂપિયા. હવે એમાં 48,000 રૂપિયા રોકડા ચૂક્યા અને 2,000 ગોઠવવાનો ખર્ચ થયો. બરાબર, એટલે યંત્ર ખાતે ઉધાર, તે બેંક ખાતે, તે રોકડ ખાતે. ઘસારો કેટલો છે? તો 4,000 ગણવાનો છે. 3 વર્ષ માટે ગણવાનો છે. તો પહેલા વર્ષે 1/4/12 આપણે યંત્ર લીધું તો એ વર્ષ ક્યારે પૂરું થશે? ખાસ ધ્યાન રાખવાની, તારીખમાં ભૂલ થશે તો દાખલો ખોટો પડશે. તો તારીખ ગણવાની છે. 31/3 ઘસારો ગણવાનો, તો ઘસારા ખાતે ઉધાર, તે યંત્ર ખાતે, ઘસારા ખાતે ઉધાર, તે યંત્ર ખાતે, નફા નુકસાન ખાતે ઉધાર, તે ઘસારા ખાતે. 4,000 4,000 4,000 4,000. વર્ષ પૂરું થઈ ગયું. યંત્ર છે ધંધામાં. ચાલો વળી પાછો બીજા વર્ષનો ઘસારો ગણવાનો આવ્યો. તો ફક્ત કામકાજ શું કરવાનું છે કે આપણે સાલ બદલી નાખવાની. 31/3 કેટલા થઈ ગયા? 14. 31/3 14. ઘસારા ખાતે ઉધાર, તે યંત્ર ખાતે, નફા નુકસાન ખાતે ઉધાર, તે ઘસારા ખાતે. ત્યાર પછી જે છે એ વળી પાછું વર્ષ બદલી જાય ત્રીજા વર્ષ માટે. તો ઘસારા ખાતે ઉધાર, તે યંત્ર ખાતે, નફા નુકસાન ખાતે ઉધાર, તે ઘસારા ખાતે. 4,000 રૂપિયાની એન્ટ્રી કરી રાખવાની. 4,000ની એન્ટ્રી કરી નાખો. ઘસારાનું કામકાજ પૂરું થયું. હવે આપણે એનું ખાતું બનાવવાનું છે. આશા રાખીશ કે આમનો સમજાઈ ગઈ હશે. ખાતું જ્યારે બનાવવાનું આવે છે ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ખાતું બનાવતી વખતે ધ્યાન શું રાખવાનું કે સૌ પ્રથમ આપણે યંત્ર લીધું. કેટલાનું લીધું? 48,000. ખર્ચ કેટલો થયો? 2,000 રૂપિયા. એટલે 50,000 થયા. વર્ષ પૂરું થયું એટલે 4,000 રૂપિયા ઘસારો માંડી વાળ્યો એટલે બાકી કેટલી બચી? 46,000. એ 46,000ની બાકી છે એને ખેંચી આવવાની. વળી પાછો એ વર્ષનો ઘસારો કેટલો થયો? 4,000 રૂપિયા. એટલે 42. બાકી કેટલી બચી? 42,000 રૂપિયા. બાકી વળી પાછી ખેંચી આવો. એ જ વર્ષનો ઘસારો ગણો કેટલો થયો? 4,000 રૂપિયા. એટલે બાકી કેટલી બચી? 38,000 રૂપિયા. એટલે 4,000 રૂપિયા જે છે આપણો ઘસારો એની અંદરથી શું થતો જાય છે? બાદ થઈ જાય. ઓટોમેટિક તમારું યંત્ર ખાતું બની જાય. યંત્ર ખાતું બની જાય ત્યાર પછી આપણે બનાવવાનું છે સૌ પ્રથમ ઘસારા ખાતું. તો ઘસારા ખાતા જેટલું સહેલું ખાતું મારી દૃષ્ટિએ કોઈ નથી. શું કામ? કારણ કે 31/3 યંત્ર 4,000, નફા નુકસાન ખાતે 4,000. 31/3 યંત્ર 4,000, નફા નુકસાન ખાતે 4,000. 31/3 ખાસ યાદ રાખવાનું છે મિત્રો. અહીંયા જે રહી ને વસ્તુ વિગત, એ વિગતમાં બદલાવ આવવો જોઈએ નહીં. એમાં બદલાવ નહીં આવે તો તમારો દાખલો ઓટોમેટિક કેવો થઈ જશે? સાચો થઈ જશે. અને ત્યાર પછી જે છે વાર્ષિક હિસાબમાં અસર આપીએ તો નફા નુકસાન ખાતે ઉધાર 4,000 રૂપિયા અને પાકા સરવૈયામાં યંત્ર કેટલાનું છે? તો 50,000નું છે. તો 50,000ના યંત્રમાંથી 4,000 રૂપિયાનો ઘસારો શું કરી નાખવાનો? બાદ કરી નાખવાનો. એટલે આઉટરમાં કેટલી રકમ બચે? 46,000 રૂપિયા બચે. તો અહીંયા આપણે જે છે એ પાકા સરવૈયામાં અસર, કારણ કે યંત્ર ધંધાની શું કહેવાય? મિલકત કહેવાય. યંત્ર ધંધાની મિલકત કહેવાય માટેની આ 46,000 રૂપિયા એવી રીતે લખવામાં આવે છે. તો આશા રાખીશ કે આજનો દાખલો આપને સમજાણો હશે અને આ ઉદાહરણ મારી સાથોસાથ જેમ સમજાવ્યું છે એમ 2 વાર જોઈ અને પછી લખવાનું રહેશે. ધન્યવાદ.